वंदे मातरम धोरण नौ सामाजिक विज्ञान भाग नंबर त्रण जेमनी अंदर आज आप सहायकारी योजना विषे माहिती मेळवानी छे। अगाउना वीडियो नी अंदर आपणे जे वेलेस लीए अंग्रेज शासन ने जे प्रतिष्ठाओ घटी थी तेने वधारवा माटे जे सहायकारी योजना अमल में मूकी तेना विषे थोड़ी विगते माहिती छे मेळवानी छे कि सहायकारी योजना की मुख्य शर्तों कई कई थी। तो पहलू जैसे कीधु गवर्नर जनरल वेलेस्ली माते कंपनीए भारत में सर्वोपरि बनावानी जवाबदारी ली कि वेलेस्ली से एवं निर्धारित करे छे अने कंपनी ने पण भरोसा आपे छे कि भारत नी अंदर ते कंपनी शासन ने सर्वोपरि बनावशे अने वधारे में वधारे विस्तारवादनी नीति ने अमल में मूकशे। एटला माटे वेलेस्लीए सहायकारी सैन्यनी योजना दाखिल करी। हवे जे राज्यों ने एवं लगे कि आजूबाजू राज्यों थी भय हो अथवा तो एने नाना राज्यों ने मोटा राज्यों आक्रमण की परिस्थिति सामनो करवो पड़े हो तो तेवा राज्यों ने अंग्रेज सरकार सैन्य से पूरु पाड़े एवं सहायकारी योजना ने अंदर कहेवामां आवे छे। तो सहायकारी योजना अंतर्गत बीजी बाबत शूँ थी तो पहलूँ जैसे कीधु कि कंपनी सरकार तालीम पामेलू सैन्य आपशे योजना स्वीकार करना राज्य ने आपशे आ सैन्य राज्य आंतरिक और बाह्य आक्रमण से राज्य रक्षण कर पहली शरत सहकारी योजना ने कि भाई कंपनी एले कि ईस्ट इंडिया कंपनी जे राज्य ने बाह्य आक्रमण के आंतरिक कोई एवं परिस्थिति हो तो यहाँ रक्षण मेलवा माटे तालीम पामेलू एक सैन्य से आपसे कि जे राज्यों आ सहकारी योजना स्वीकारे तमने। अने बीजो मुद्दो एनी अंदर हतो तेना बदला में योजना स्वीकारना राजाओं लश्करी खर्च अथवा तेटली आवक धरावतो प्रदेश अंग्रेजों आपवो पड़शे। हवे अंग्रेजों जे सैन्य आपे छे तेमने अथवा तो सहायकारी योजना स्वीकारे छे तेवा राज्यों ने आज सैन्य आपवामां आव्युं एने लश्करी खर्च का तो पोते भोगववानो छे अथवा तो ई खर्च न भोगवी शकता तो कोई एक प्रदेश अंग्रेजों ने आपवानो छे कि जेथी अंग्रेजों ए राजा ने मदद करी शके। तीजो मुद्दो तो कंपनी की परवानगी विना राज्य अन्य राज्य साथ युद्ध के संधि करी शके नहीं। हवे जो अहीं आ मुख्य मुद्दो हतो सहायकारी योजना ने अंदर एक आ बाबत बहु सारी रीते समझावानो प्रयत्न कर्यो कि अंग्रेजोए हवे जे राज्य ने मदद करवानी वात करी छे ए राज्य ने कोईपण निर्णय लेता पहेता अंग्रेजों ने जाण करवी पड़शे। એટલે અહીંયા કીધું કંપનીની પરવાનગી વિના એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પરવાનગી વિના રાજ્ય કે રાજ્ય અન્ય રાજ્ય સાથે યુદ્ધ ન કરી શકે કે સંધિ ન કરી શકે। તમારે અંગ્રેજોને પૂછવું પડે કે અમારે આમ કરવું છે। રાજ્યના દરબારમાં એક અંગ્રેજ પ્રતિનિધિ રાખવાનો હવે જે રાજ્યએ સહકારી યોજના સ્વીકારી હોય એના રાજ્યમાં એક અંગ્રેજ અધિકારી હોય એટલે હવે તમને તો કોઈ પણ નિર્ણય લ્યો છો એને તો ખ્યાલ જ છે એટલે એને ફરજિયાત પૂછવું પડે। અન્ય વિદેશીને પોતાના રાજ્યમાં નોકરી રાખવો નહીં। कोई विदेशी व्यक्ति हो राजदूत हो तो पोताना राज्य ने अंदर तेमने कोईपण रीते कोईपण होद्दा पर राखवानो नहीं। हवे शुरुआत करी कि वेलेस्लीए जे सहायकारी योजना अमल में मूकी कि जेने घणा बधा राज्यों स्वीकारी थी तो आ योजना कया भारतना कया कया राज्यों समावेश करवामां आव्यो तेना विशे माहिती से आपवामां आवी। पहेलुं हतुं निजाम मैसूर अवध गायकवाड़ सिंधिया भोंसले होलकर आ योजना एक मीठाना झेर समान से साबित थी। आ बदा एवं राज्यों था शुरुआत अंदर एमने आजूबाजू राज्यों तो दर तो प्रतिष्ठा अथवा तो युद्ध तो तेवा राज्यों आ योजना से स्वीकारी। परिणाम योजना तो स्वीकारी हवे कोईपण निर्णय लेता पहला अंग्रेजों ने जाण करवी जरूरी थी संधि करवी कि युद्ध करूँ। परिणाम शुरुआत अंदर आ राज्यों ने मदद बहाने एम राज्यों से छीनवी लेटे एक मीठाना ઝેર સમાન આ યોજનાને છે ગણવામાં આવે છે। ત્યારબાદ એને કીધું કે વેલેસ્લીએના સમયગાળા દરમિયાન કંપનીએ નિઝામનો સાથ મેળવી મૈસૂર પર આક્રમણ શા માટે કર્યું તો કે ગવર્નર વેલેસ્લીએ ટીપુને સહકારી યોજના સ્વીકારવા જણાવ્યું પરંતુ ટીપુ સુલતાને આ યોજનાનો ઇનકાર કર્યો કે ભાઈ અમારે સહકારી યોજનાની જરૂરિયાત નથી। પરિણામે કંપનીએ નિઝામનો સાથ મેળવી મૈસૂર ઉપર ઈસવીસન 1799ની અંદર આક્રમણ કર્યું જે ચોથો મૈસૂર વિગ્રહ કહેવાનો અને ટીપુએ અંગ્રેજો સામે લડતા લડતા મૃત્યુ પામ્યો અને ટીપુ સુલતાનની હાર થઈ। જો વેલેસ્લીની જે સહાયકારી યોજના છે એ ટીપુ સુલતાન સ્વીકારવાની ના પડે છે। પરિણામે નિઝામની મદદથી એણે ટીપુ સુલતાનના રાજ્ય ઉપર આક્રમણ સહી કરે છે અને આ આક્રમણની અંદર ટીપુ સુલતાન છે મૃત્યુ પામે। પરિણામે આ રાજ્યને ફરજિયાતપણે સહાયકારી યોજના છે
ભોગવવી પડે છે. હવે ત્યારબાદ વોરન હેસ્ટિંગ કંપનીની સર્વોપરિતા કઈ રીતે સ્થાપિત કરે છે? તો કે નેપાળ સાથે યુદ્ધ કરી ગુરખાઓને લશ્કરમાં સામેલ કર્યા. વોરન હેસ્ટિંગે નેપાળ સાથે યુદ્ધ કરે અને ત્યાંના જે ગુરખા લોકો હતા એને યુદ્ધ પોતાની સેનાની અંદર સામેલ કરી. પિંઢારાઓ સાથે યુદ્ધ કરી તેને અંકુશમાં લીધા. આ એક પ્રજાતિ છે પિંઢારાઓ કે જેમની સાથે યુદ્ધ કરે છે. વીર મૂવી આપણે બધાએ જોયું છે સલમાન ખાનનું, એમાં પિંઢારાનો ઉલ્લેખ છે કરવામાં આવ્યો છે. તો એમની સાથે યુદ્ધ કરી પિંઢારાઓને પણ અંકુશમાં લઈ લે છે. ત્રીજા મરાઠા વિગ્રહ કંપનીની સર્વોપરિતા સ્થાપિત કરી. વિલિયમ બેન્ટિંગે ભારતની અંદર અગાઉના ગવર્નર જનરલની સરખામણીમાં ઉદાર ગવર્નર જનરલ તરીકેની ઓળખ પ્રાપ્ત કરી કે એને ઘણા બધા સારા કાર્યો કર્યા વિલિયમ બેન્ટિંગે, જે ભારતના ઇતિહાસની અંદર મહત્ત્વના હતા. ત્યારબાદ અંતે આપણે કીધું કે અગાઉના ગવર્નર જનરલોએ અપનાવેલી જે સામ્રાજ્યવાદની નીતિ હતી તે રાજ્યોમાં જે અસંતોષ ઊભો થયો હતો તે અસંતોષમાંથી એકતા ઊભી ન થાય તેણે ઉદારમતવાદ નીતિનો અમલ છે કરાવ્યો. વિલિયમ બેન્ટિંગ કે જેમણે સહાયકારી યોજનાના ભોગ બનેલા રાજ્યો અથવા તો અંગ્રેજોના વિરુદ્ધમાં ગયેલા જે રાજ્યો હતા એ બધા એક ન થાય એટલા માટે ઉદારમતવાદી નીતિનો અમલ સહી કર્યો. દરેક રાજ્યને સમજાવવાનો પ્રયત્ન અને પ્રયાસ સહી કર્યો. ત્યારબાદ પ્રશ્ન નંબર 14 જેની અંદર કહેવામાં આવ્યું લોર્ડ ડેલહાઉસી ભારતના ગવર્નર જનરલ તરીકે જ્યારે ભારતની અંદર આવે છે ત્યારે એને ખાલસા નીતિ અમલમાં મૂકી. તો આ ખાલસા નીતિ અંતર્ગત કયા કયા રાજ્યોને ખાલસા કરવામાં આવ્યા અથવા તો ડેલહાઉસી અંગ્રેજોને સત્તાનો વિસ્તાર કઈ રીતે વધાર્યો? જો વોરન હેસ્ટિંગ, કોર્નવોલિસ, જોન ચોર, વેલેસ્લી, વિલિયમ બેન્ટિંગ અને ત્યારબાદ ડેલહાઉસી, વેલેસ્લીની જે સહાયકારી યોજના હતી તેવી જ રીતે ડેલહાઉસીની એક સહાય ખાલસા નીતિ કે જેણે પણ સત્તાને સર્વોપરી સ્થાપિત કરવામાં મદદ થઈ કરી. એને ખાલસા નીતિ અંદર કીધું કે કયા કયા રાજ્યોને ખાલસા કરવામાં આવ્યા? તો કે યુદ્ધ દ્વારા જે ખાલસા કરેલા રાજ્યો જેની અંદર કીધું પંજાબ અને પેગુ એટલે કે નિસલુ બર્મા, આ બે રાજ્યો સાથે યુદ્ધ કરવામાં આવે અને એમને ખાલસા કરવામાં આવે. રાજાના અપુત્ર અવસાન પામતા રાજ્ય ખાલસા કર્યા. જે રાજાને પુત્ર ન હોય અથવા તો પુત્ર ન હોય અને રાજાનું મૃત્યુ થાય તો એવા રાજ્યોનો ઉપર અંગ્રેજોનો અધિકાર છે. તો તેવી રીતે સતારા, જેતપુર, સંબલપુર, ઉદયપુર, મધ્યપ્રદેશ, ઝાંસી, બઘાત, નાગપુર આવા રાજ્યો છે અંગ્રેજોએ પોતાના ખાલસા નીતિ અંતર્ગત પોતાના હસ્તક્ષે લઈ લે છે. બીજું કીધું ગેરવહીવટના બહાનાની છે ખાલસા કરેલા રાજ્યો. અવધ કે ભાઈ અહીંયાના રાજા છે સારી રીતે કામ કરી શકતા નથી, લોકોને ન્યાય આપી શકતા નથી, ભ્રષ્ટાચાર છે એનું પ્રમાણ વધારે છે. કરજની ઉઘરાણી તળે ખાલસા કરેલા રાજ્યો જેમાં નિઝામનો વરાળ પ્રાંત, યુદ્ધની અંદર હાર પામેલા હોય તેવા રાજ્યો કે જેમને અમુક ટકા દંડથી કરવામાં આવશે, એ દંડ જ્યારે ભરપાઈ ન કરી શકે એટલે કરજની ઉઘરાણી તળે પોતાના હસ્તક લીધેલા રાજ્યો, નામ માત્રની સત્તાનો અંત લાવી ખાલસા કરેલા રાજ્યો જેમાં કર્ણાટક અને તાંજોર આ બંને એવા રાજ્યો છે કે જેમને નામ માત્રની સત્તા, કારણ કે રાજાનું મૃત્યુ થયું પરંતુ એ રાજાના નામથી જ સત્તાનું શાસન છે ચાલતું હોય છે. ભારતમાં ગવર્નર જનરલ તરીકે ડેલહાઉસી ઈસવીસન 1848ની અંદર આવે જેને ઉગ્ર સામ્રાજ્યવાદી માનસ ધરાવતા નીતિ સે અમલમાં મૂકી અને અંગ્રેજ શાસનને એટલો બધો વિસ્તારવાદી બનાવી દીધો અને વહીવટદાર બનાવી દીધો કે જેને પરિણામે ડેલહાઉસીના શાસનકાળ દરમિયાન અંગ્રેજોએ સામ્રાજ્યવાદી નીતિને પોષવા અને કંપનીનો રાજ્ય વિસ્તાર વધારવાની જીત ઝપટી અને ખાલસા નીતિ અપનાવી અને પરિણામે અંગ્રેજો હવે ધીમે ધીમે ભારતની અંદર સર્વોપરિશી બનતા જાય છે. આમ ખાલસા નીતિ અંતર્ગત પણ ઘણા બધા રાજ્યો છે એનો ભોગ છે બને છે. બે નીતિ ભારતના રજવાડાઓને નાશ કરવામાં મહત્ત્વની ભૂમિકા છે ભજવે છે. એક સહાયકારી યોજના અને બીજી હતી ખાલસા નીતિ. વેલેસ્લીએ પણ ઘણા બધા રાજ્યોને મદદના બહાને પોતાના હસ્તક લઈ લીધા. જ્યારે ડેલહાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત કે ભાઈ જે રાજાના પુત્ર ન હોય તેવા રાજ્યો પણ અંગ્રેજ સત્તાને સોંપી દેવા. આમ બંને રીતે અંગ્રેજોએ ભારતના ઘણા બધા પ્રાંતો છે પોતાના હસ્તક કરી લીધા. વંદે માતરમ.